ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. સો આજના લેક્ચરમાં આપણે સ્ટાર્ટ કરવાના છીએ લંડન બળ, અથવા તો એનું બીજું નામ છે વિસર્જન બળ, બરાબર. અને ગયા લેક્ચરમાં આપણે જોયું હતું ધ્રુવીયતા અને અધ્રુવીયતા, બરાબર. તો એના જ આધારે આપણે ભણવાના છીએ લંડન બળ, અથવા તો એનું બીજું નામ છે વિસર્જન બળ. ઓકે, તો બેઝિકલી જો આપણે વાત કરીએ તો અહીં આપણે વાત કરવાના છે અધ્રુવીય પરમાણુ અને અણુઓની, બરાબર. કે અધ્રુવીય પરમાણુ અથવા તો પછી આપણે કહી દઈએ અણુ માં ઇલેક્ટ્રોન ઘનતા એક સમાન રીતે જોવા મળે છે. બરાબર, એટલે કે આપણે એવું કહી શકીએ કે પરમાણુ અથવા તો અણુ માં ઇલેક્ટ્રોન વાદળ સમમિત રીતે પથરાયેલું હોય છે, બરાબર. શેની અંદર? તો અધ્રુવીય અણુ કે પરમાણુની અંદર. ઓકે, તો બેઝિકલી વાત કરીએ તો તેના કારણે શું થાય, આપણે એવું કહી શકીએ આથી અધ્રુવીય અણુને અથવા તો પરમાણુને, અણુને અથવા તો આપણે દરેક જગ્યાએ લખીશું અણુ અથવા તો પરમાણુને દ્વિધ્રુવીય ચાક માત્ર હોતી નથી. આથી પરમાણુને દ્વિધ્રુવીય ચાક માત્ર હોતી નથી, એની અંદર ધ્રુવો ઉત્પન્ન જ નથી થતા, ધન ધ્રુવ કે ઋણ ધ્રુવ, એના કારણે એની અંદર દ્વિધ્રુવીય ચાક માત્ર જોવા મળતી નથી, બરાબર. તો હવે આવા પરમાણુઓ છે એનામાં કઈ રીતે કોઈ પ્રકારનું બળ આવી શકે, બરાબર, એના વિશે આપણે જોઈએ છીએ. તો સપોઝ આપણે માની લઈએ કે અહીં એક પરમાણુ એ છે, બરાબર. આપણે એવું માની લઈએ કે આ પરમાણુ એ છે અને આ પરમાણુ બી છે. ચલો અહીંયા લખી દઈએ કે સપોઝ આ પરમાણુ એ છે અને આ પરમાણુ બી છે, બરાબર. આપણે અહીંયા બાજુમાં લખી દઈએ છીએ કે તે શું છે, તો અધ્રુવીય છે. અધ્રુવીય છે, આથી એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોન ઘનતા દરેક જગ્યાએ એક સમાન છે.
दरेक जगह एक सामन है। ओके तो हवे जारे आवा अध्रुवीय परमाणुओं एक बीजानी नजीक आवे छे, शू थाय छे ज्यारे आवा अध्रुवीय परमाणु आपणे लखीए के ज्यारे आवा अध्रुवीय परमाणुओ एक बीजानी नजीक आवे छे त्यारे तेमनी इलेक्ट्रॉन घनता मां फेरफार थाय छे। इलेक्ट्रॉन घनता में फेरफार थाय छे ज्यारे आवा परमाणुओं एकबीजानी नजीक आवे छे त्यारे शुं थाय छे तेमनी इलेक्ट्रॉन घनता में फेरफार थाय छे। पहला इलेक्ट्रॉन घनता एक समान रीते हती पण ज्यारे नजीक आवे छे आवा परमाणुओं त्यारे तेमनी इलेक्ट्रॉन घनता में फेरफार थाय छे। तो कई रीते फेरफार थाय छे आपणे जोईए के धारो के एवं मानी लीए कि परमाणु में वच्चे परमाणु केन्द्र है बराबर न्यूक्लियस अपने कही है कि जेनी अंदर प्रोटोन है एनी बाह्यतम कक्षा में इलेक्ट्रॉन फरिया करे छे बराबर। तो हवे ज्यारे नजीक आवे छे तो परमाणु केन्द्र नु कईक आकर्षण बल हसे जेम के चुंबक अपने लीए फॉर एक्जाम्पल आधारो के चुंबक लीधु छे बराबर तो चुंबकीय क्षेत्र रेखा हसे कईक के आटली एनी चुंबकीय क्षेत्र रेखाओ छे बराबर के आटलानी अंदर जो आवशे एनो कईक एरिया आटलो हसे जो आ एरियानी अंदर कोईपण धातु आवशे तो एने खेंची लेशे बराबर पोतानी तरफ आकर्षे। एज रीते परमाणु में पण शुं हसे एनो कोईक परमाणु केन्द्रनु आकर्षण बल हसे तो जे तो तेरा परमाणु केन्द्रना आकर्षण बलना हदमा आवशे तो शुं करशे ए पोतानी तरफ तेने आकर्षवानो प्रयत्न करशे। अने ऑलरेडी परमाणु केन्द्र धन वीज भारित छे परमाणुनी बाह्यतम कक्षा में इलेक्ट्रॉन रहेला होय तो ज्यारे आवा बे परमाणुओ अध्रुवीय परमाणु एकबीजानी नजीक आवे छे त्यारे शुं थाय छे तो इलेक्ट्रॉन घनता में फेरफार थाय छे बराबर शुं थाय छे इलेक्ट्रॉन घनता में फेरफार थाय छे। एटले आपणे जोईए के कई रीतनी सीच्युएशन थाय छे के ज्यारे आवा परमाणुओ नजीक आव्या एकबीजानी बराबर। तो कोई एक वक्त आपणे कहीए के परमाणु एनी इलेक्ट्रॉन घनता में फेरफार थयो ओके तो शुं थशे पॉजिटिव नेगेटिव जनरेट थई जशे एनी अंदर के परमाणु ए अने बी पहला तटस्थ हता परंतु ज्यारे एकबीजानी नजीक आवे छे ओके तो आपणे धारो के आने कहीए परमाणु ए छे आ परमाणु बी छे ओके तो एवुं आपणे कही शकीए के एकबीजानी नजीक आवता परमाणु केन्द्र ए शुं करे छे बीजा परमाणुना इलेक्ट्रॉन ने आकर्षे छे शुं करे छे ते बीजा परमाणुना इलेक्ट्रॉन ने आकर्षे छे ओके तो आपणे एवुं कही शकीए के इलेक्ट्रॉन एक्चुअली कई बाजू खस्या डाबी बाजू खसे अहींया जोई शको छो इलेक्ट्रॉन कई बाजू खसे छे तो डाबी बाजू અહીંયા આપણે લખીએ કે ઇલેક્ટ્રોન ઘનતા
डाबी बाजू वधे छे, बराबर। एज रीते बीजी बाजू पण थई सके, बराबर। અહીંયા જોવા જઈએ તો ઇલેક્ટ્રોન ઘનતા શું થાય છે, જમણી બાજુ વધે છે, એનો મતલબ શું થયો? અહીંયા તો જોઈ શકો છો, અહીંયા બે ધ્રુવ ઉત્પન્ન થયા, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ, એનો મતલબ કે એની અંદર ધ્રુવીયતા પ્રેરિત થઈ, બરાબર। તો એવું કહી શકીએ આપણે અહીંયા કે બે અધ્રુવીય પરમાણુઓ એકબીજાની નજીક આવતા શું થાય છે કે તેની અંદર ધ્રુવીયતા પ્રેરિત થાય છે, પરંતુ આ ધ્રુવીયતા હંમેશા માટે રહેશે ના, નજીક છે એટલા માત્ર, જેવા દૂર થશે એવી ધ્રુવીયતા પણ જતી રહેશે, એટલે કે આ ધ્રુવીયતા ખૂબ જ ઓછા સમય માટે હોય છે, અને જ્યારે પરમાણુ પરમાણુઓ એકબીજાથી દૂર જાય ત્યારે ધ્રુવીયતા પણ નાશ પામે છે, બરાબર। ખૂબ જ ઓછા સમય માટે હોય છે, અને જ્યારે આવા પરમાણુઓની અંદર શું થાય કે જ્યારે ઓછા સમય માટે હોય છે, એકબીજાની નજીક આવે તો જ જાય, અને જો એકબીજાથી દૂર જાય તો આવી ધ્રુવીયતા શું થાય છે, નાશ પામે છે, બરાબર। તો હવે આવું કંઈક આકર્ષણ બળ જ્યારે ધ્રુવીયતા પ્રેરિત થઈ, શું થયું, ધ્રુવીયતા પ્રેરિત થઈ, એ વખતે શું થયું, કંઈક આકર્ષણ બળ એમની વચ્ચે લાગતું હશે, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે, બરાબર। તો આપણે એવું લખી શકીએ કે ધ્રુવીયતા પ્રેરિત થવાના કારણે પરમાણુઓ વચ્ચે એક પ્રકારનું આકર્ષણ બળ ઉત્પન્ન થાય છે, બરાબર। અને આ આકર્ષણ બળ
आकर्षण बल नो सौ प्रथम अभ्यास फिट्स लंदन नामना वैज्ञानिके કર્યો હતો. બરાબર, આથી આ બળને લંડન બળ કહેવામાં આવે છે. આથી આ બળને લંડન બળ કહેવામાં આવે છે. તેનું બીજું નામ તેને એવું લખી શકીએ, તેને વિસર્જન બળ પણ કહેવામાં આવે છે. બરાબર, આ પ્રકારના બળ કેવા હોય છે? ટેમ્પરરી હોય છે, પરમનન્ટ હોતા નથી. ટેમ્પરરી આ પ્રકારના બળ હોય છે કે જ્યારે અધ્રુવીય પરમાણુઓ એકબીજાની નજીક આવે ત્યારે જ આ પ્રકારના આકર્ષણ બળ જોવા મળે. બરાબર, તો આ જે આકર્ષણ બળ છે તેમની પારસ્પરિક ઉર્જા તે એ બે કણોના અંતરના છઠ્ઠા ઘાતના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. બરાબર, એવું કહી શકીએ અહીંયા કે તેની પારસ્પરિક ઉર્જા, તેની કોઈક ઉર્જા હશે, તેની પારસ્પરિક ઉર્જા તે બે કણો વચ્ચેના અંતરના છઠ્ઠા ભાગના ઘાતાંકના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે કે એવું કહી શકીએ કે આ એક કણ છે, આ એક બીજો કણ છે. બરાબર, વચ્ચેનું અંતર કેટલું હોવું જોઈએ? તો એ 1/r^6 જેટલું. કેટલું? 1/r^6, જ્યાં આર શું છે? એ બે કણોના વચ્ચેનું અંતર છે. બરાબર, તો અને તમને આશરે તમને અહીં કિંમત પણ આપેલી છે કે લગભગ 500 picometers જેટલા અંતરમાં આ બળ અનુભવી શકાય છે. બરાબર, બેઝિકલી એકદમ સિમ્પલ છે કે અધ્રુવીય કણ વચ્ચે લાગતું બળ છે. કઈ રીતે થાય છે? આપણે જોયું કે જ્યારે એકબીજાની નજીક આવે છે, અધ્રુવીય પરમાણુ શું છે, અણુ શું છે, પહેલાં તો સૌથી પહેલાં આપણે એ જોયું. જ્યારે એકબીજાની નજીક આવે છે ત્યારે શું થાય છે એ જોયું આપણે, અને એના આધારે જે ઇલેક્ટ્રોન ઘનતા ખસે છે બીજી બાજુ તો શું થાય છે? ધ્રુવીયતા પ્રેરિત થાય છે, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ બને છે, જેના કારણે પરમાણુ એકબીજાને આકર્ષે છે થોડા સમય માટે, જ્યાં સુધી નજીક છે ત્યાં સુધી. બરાબર, જેવા દૂર થાય પાછી ધ્રુવીયતા જતી રહે. હવે આવા પ્રકારનું આકર્ષણ બળ સૌ પ્રથમ ફિટ્સ લંડન નામના વૈજ્ઞાનિકે તેનો અભ્યાસ કર્યો હતો, આથી તેને લંડન બળ કહેવામાં આવે છે. તેનું એક બીજું નામ વિસર્જન બળ પણ છે. બરાબર,
અને તમને શું કીધું છે બીજું કે પારસ્પરિક તેમની ઉર્જા એ શું હોય છે, આવા બે કણ લઈએ એના 1/r^6 જેટલી જેટલું અંતર હોય ત્યારે તેની ઉર્જાને આપણે અનુભવી શકીએ છીએ. તો કેટલું આશરે કીધું છે કે 500 picometers જેટલા અંતરમાં આ બળ અનુભવી શકાય છે, કે જ્યારે બે કણ વચ્ચેનું અંતર 500 picometers જેટલું હોય એ વખતે આવા બળની અનુભવી શકાય છે. બરાબર, તો એકદમ સિમ્પલ છે. લંડન બળ અથવા તો વિસર્જન બળ, કોઈ પણ પ્રકારની મિસ્ટેક ના થવી જોઈએ, કે જે અધ્રુવીય અધ્રુવીય પરમાણુ અણુઓ વચ્ચે જોવા મળે છે. બરાબર, નેક્સ્ટ લેક્ચરમાં આપણે ધ્રુવીય ધ્રુવીય બળ વિશે ચર્ચા કરીશું.